નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢિયા, કવિ મુરલી અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર જૂનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી બે લખેલી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેને પાઠ કરવા માટે હું ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું શીર્ષક છે મધુર સ્મિત. આ કાવ્યરચનાના શબ્દો હું આપને સમક્ષ પ્રસ્તુત કરું છું. આપ તેને પ્રેમથી સાંભળો. તારા મધુર સ્મિતે આ દિલને શાંત કરી દીધું, એક નજરમાં જ તેણે મારું દુઃખ હરી લીધું. તારા મધુર સ્મિતે આ દિલને શાંત કરી દીધું, એક નજરમાં જ તેણે મારું દુઃખ હરી લીધું. તારા કોમળ અધરો પર મધુર સ્મિત જોતા મારા પથ્થર જેવા દિલને તે પીગળાવી દીધું. તારા કોમળ અધરો પર મધુર સ્મિત જોતા મારા પથ્થર જેવા દિલને તે પીગળાવી દીધું. તારા મધુર સ્મિત જોઈને દીવાનો બન્યો છું, મારા રોમ રોમને તે આનંદથી લહેરાવી દીધું. તારા મધુર સ્મિત જોઈને દીવાનો બન્યો છું, મારા રોમ રોમને તે આનંદથી લહેરાવી દીધું. રડી રહ્યો હતો હું તારી તસવીર જોતા જોતા, તારા મધુર સ્મિતે મારા મનને મહેકાવી દીધું. રડી રહ્યો હતો હું તારી તસવીર જોતા જોતા, તારા મધુર સ્મિતે મારા મનને મહેકાવી દીધું. તારા સ્મિતની ભાષા હું હવે સમજી ગયો છું, મારું જીવન સુમસામ બનતા અટકાવી દીધું. તારા મધુર સ્મિતની ભાષા હું હવે સમજી ગયો છું, મારું જીવન સુમસામ બનતા અટકાવી દીધું. દિલમાં પ્રેમ જ્યોત પ્રજ્વલિત થયેલી જોતા, તારા સ્મિતે જીવનમાં અજવાળું ફેલાવી દીધું. દિલમાં પ્રેમ જ્યોત પ્રજ્વલિત થયેલી જોતા, તારા સ્મિતે જીવનમાં અજવાળું ફેલાવી દીધું. મુરલી, તારું મધુર સ્મિત આમ જ રહે હંમેશા. મેં તો પ્રેમને મહેફિલ સજાવવાનું શરૂ કરી દીધું. મુરલી, તારું મધુર સ્મિત આમ જ રહે હંમેશા. મેં તો પ્રેમને મહેફિલ સજાવવાનું શરૂ કરી દીધું. મુરલી, તારું મધુર સ્મિત આમ જ રહે હંમેશા. મેં તો પ્રેમને મહેફિલ સજાવવાનું શરૂ કરી દીધું. મેં તો પ્રેમને મહેફિલ સજાવવાનું શરૂ કરી દીધું. તો મિત્રો, અમારી પ્રથમ કાવ્ય રચના હતી. હવે આવી એક નાની એવી મારી કાવ્ય રચના હું આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, જેનું શીર્ષક છે તારી નજરની અસર. તો હવે મિત્રો, આ કાવ્ય રચનાના શબ્દો હું આપને સમક્ષ પ્રસ્તુત કરું છું. આપ તેને પ્રેમથી સાંભળો. તારી નજરમાં મેં આજે ઉજાસ નિહાળ્યો, રાતના અંધકારને ડરીને સંતાતો નિહાળ્યો. તારી નજરમાં મેં આજે ઉજાસ નિહાળ્યો, રાતના અંધકારને ડરીને સંતાતો નિહાળ્યો. નજરની એવી અસર થઈ મારા દિલ પર ઊંડો છેદ થતા નિહાળ્યો. નજરની એવી અસર થઈ મારા દિલ પર ઊંડો છેદ થતો નિહાળ્યો. તારી તસવીરથી મેં સૂર્યોદય થતા નિહાળ્યો, રાતના ચંદ્રને પણ શરમાઈ જતા નિહાળ્યો. તારી નજરથી મેં સૂર્યોદય થતા નિહાળ્યો, રાતના ચંદ્રને પણ શરમાઈ જતા નિહાળ્યો. નજરની એવી અસર થઈ મારા મન ઉપર, આ વહેતા સમીરને થંભી જતા નિહાળ્યો. નજરની એવી અસર થઈ મારા મન પર, આ વહેતા સમીરને થંભી જતા નિહાળ્યો. તારી નજરમાં પ્રેમનો આવકાર નિહાળ્યો, તારી પાપણો પર ખુદને ઝૂલતો નિહાળ્યો. તારી નજરમાં પ્રેમનો આવકાર નિહાળ્યો, તારી પાપણો પર ખુદને ઝૂલતો નિહાળ્યો. તારી નજરની અસર આમ જ રહે મુરલી, તારા પ્રેમને મારી ઉપર વરસતા નિહાળ્યો.
તારી નજરની અસર આમ જ રહે મુરલી, તારા પ્રેમને મારી ઉપર વરસતા નિહાળ્યો, તારા પ્રેમને મારી ઉપર વરસતા નિહાળ્યો. તો મિત્રો, આ મારી બંને કાવ્ય રચનાઓ આપે સાંભળી, જેના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્ય રચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કર્યા છે. તો આપ જરૂરથી મારી કાવ્ય રચનાના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળને ગ્રુપને શેર કરો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવવું કે મિત્રો, આ મારી લાઈક કાવ્ય રચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં સંગીત વાગે છે તે મારું જ વગાડેલું છે અને બાંસુરી વર્ગની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે મેજિક ઓફ ફ્લૂટ ઇન્ટુ બ્રેકેટ ધનજીભાઈ ગઢિયા. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેના બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી 125 જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસી વર્ગન સાંભળો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્ય રચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.